વાગેલી છે હા સોલંકી છે ને હા કેમ કે ભાઈ હું ભૂવાનો ઓછો ઓછો છું મારા બાપ એટલે કીધું બાપ પણ સોલંકી આ તો સોલંકી સોલંકણા રાયના કુંડલા કે નાકે કોઈ કુંડલા કે નાકે પણ તો રમતા આજ બોલો વેલી માથે સોની વીરવાસનો માલિકો જો આબરૂ જવા દે ને તો વાસરો ના કહેવાય ભલા મારા જો આબરૂ ના જવા દે જાત કડિયામાં બેઠો હોય અને કદાચ ખંખરીને કદાચ આ છોકરીના દીકરાને લઈ લીધો હોય કદાચ દીકરા તારા પગની માલિકો કાટો લાગે અને હબા કોજો મારી હડકાઈને ને કદાચ વાસરાના ના જાય ને તો સોલો સોલા બેઠા બેઠા મોકલવા ભલા મારા અને એ હાલો ગો માયે ને જામો જોવા વાસરા મને હાલો जहो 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 हाँ हाँ जहो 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 हाँ तो भाईड़ा ना बड़ा पासे आमा कोई पासे से हुटर पूरा पूरा कोई पाहे जो आज के होय तो बापू मुझे काम देने आवे के खमा आए मारी नायक जगत का होड़ो पाड़े અને જો કદાચ માઠી બેડા પડી ગઈ હોય જહો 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 જાઈને બેડા બના જેના આગળની માલિકો હુટર હોય હુરો હુરો હોય અને તો આજ આવીને વાતું ના માંડે ને તો જેના સંગ્યાની માલિકો હુટર બેઠા હોડા હુરા બેઠા બાપ એના ફોજ પડી જાય ભાઈ બાપ એના ફોજ પડી જાય ભાઈ જંગ નહીં કોઈ પાસે ભલામાના મણી ધર્માના હોય ને ભલામાના ઈ લોકોના તળો સંગ્યા જાઈને હાડે કરતી સુધી આ એમ જો કરે જમણા હાથના ટેરવે જમાડી ગયો કોઈ વડવો અને ધૂપનો ધુવાળો કરે ને સિગડી સાંડલો માંડી ગયો હોય અને ખાતાની માલિકો ખુરદણ હોય પૂરો પૂરો બેઠો હોય અને જો કદાચ એને ટકોરો લાગે ને ટોરાની માલિકો કદાચ ને હવા વેતો નાક બનીને કઈરે નહીં ને તો જરા કન્યાની માલિકો ખુરદણ બેઠો પૂરો પૂરો બેઠો બાપ એના ખોજ પડી જાય ભલા ભલા અને કે બાપ એ હાલો જો વાય ને જાવો જો વાય ઉરતર દેવને
મહાણીનો જો કોઈ ભૂવો હોય અને જો આજ પર્યંત લટ ના ખોલે ને તો તેને મહાણીના છોકર છે હો બાપ જો આજ મહાણી કડિયા કડિયા રમતી હોય જેનો બાપે તો સિંગજી સાંજો માંડી ગયો હોય ખાતાની માલિકો લખી ગયો હોય આડ બારી કાઢીને ગયો હોય આટલી કાંગસી બારી કાઢીને ગયો હોય ને બાપ એની મહાણી આ જાય ને હાડા કાંડી સુધી ભોવાજી ના જાય હો બાપ હે બાપ જો આજ પર્યંત કોઈ વાજીનો લઈ ગયો હોય કોઈ જુના જુના જોગીનો લઈ ગયો હોય ને તો મહાણી ના આવે કડિયાની માલિકો બાકી મારી હુકતાના સંડાની દેવીને ટકોરો ના હોય ભલા મણીના ટકોરો ના હોય બાપ એને ટકોરો ના હોય એટલે કીધું બાપ એક કામ મળે કઈના રે મોરલી માં કામણિયા કામણ કઈના રે મોરલી માં પ્રમાણ જોયેલા છે કે મારી મહાણી ઉતરે ને યા બાપુ ડાકની દાંડી ના લાગે તો ખમા એ હબર બાપ જો કદાચ એક પેટી ની નહીં પણ 52 પેટી ની જો મહાણી જો કદાચ પેટના ઓજળા ની અંદર ગરીને જો મહાણી વાત ના માંડો ને તો જેના ઘર ખાતાની માલિકો મહાણી બેઠી રકાબી કહેવાય મારી નાય એ મહાણી બેઠી રકાબી કહેવાય હા પણ તો આ મહાણીનો ભોગ કદાચ ને બાપ ગામત્રો કરવા મહાણીને લઈ ગયો હોય ને તો નામે પણ આ તો મારી ઉત્તાના સંડાની દેવી છે ટકોરો ના ખાય ભૂવા ટકોરો ના ખાય હો ભાઈ તો આ મહાણી કદાચ ને આપણો બાપ બેટો કદાચ ને કોઈ કમાણી માંડી ગયો હોય એની વાયા સારો વાસિંદા કરી ગયો હોય ધૂળનો ધૂળીનો કદાચ ને સાફ કર્યો હોય ને એની દેવી બાપ આ ટકોરો લાગણીને ટકોરો ના મરાય ભલા મારા ટકોરો ના મરાય એટલે કીધું બાપ એ દૂધ પીલે ભાગા એ દૂધ પીલે ભાગા એ ભાગલાની દેવી અરે યાર ગાડી દેવી અને કદાચ ને બાપુ ઈ પાદરની માલિકો કદાચ ને કોઈ દીકરી કદાચ ને હૃદય માંડે પેટે પાતરી હોય બિપિનભાઈ અને આહણું ખેડે અને માઠિયાના માલિકો જો કદાચ ને બાપ ખોરાના ના ભરાવે ને તો તમારા માઠિયાના પાદરમાં બેઠો લકામો કહેવાય ભલા મને તો તમારા માઠિયાના પાદરમાં બેઠો લકામો કહેવાય એટલે કે બાપ એ હલો જો વાય ને જાદુ જો મારી ઉત્તાના સંદાની દેવીનો ભોગ ક્યાં છે બાપ બોલાવો એને બોલાવો આય જો સમય તમારી ઉત્તા પોરની નારાયણનો નવરંગો માંડવો નાખ્યો હો અને ભોવા જ્યાં સુધી માંડવો પૂરો ના થાય ત્યાં સુધી વાયરો ના જાવો જોઈએ બોલા મારા તેથી એમ કહેવાય કે કોઈ નારાયણી બોલી કીધી ઉત્તાના સંદાની નારાયણી બોલી કીધી ક્યાં ગયો બાપ મારો બોલો કે આવી જા બાપ જેનું કામ ખૂટે જેનું વસ્તુ ખૂટે જેનું કાકો ખૂટે જેનું કુટુંબ ખૂટે બોલા મારા પણ જેના આંગણાની માલિકો મારી ઉત્તાના સંદાની દેવી જો કદાચ ને ખૂટી જાય ને તો બાપ જાણે કે સુના વાવવાના કાકા ભાઈ કેમ કે મારા ઉત્તા પોરને મારીને ભૂવા બાપ
જોગાભાઈ બેહાડો મારી ઉત્તરા સંગાની દેવીને બેહાડો બાપ કરી ગુવા મરણ પથારીની માલિકોર કદાચ ને એકનો એક દીકરો હોય બહુ હાબર છે જો કે મારો કહેવાનો અધિકાર તો નથી પણ નાત એવી બેઠી છે ગંગા એવી બેઠી છે હા હોકારો મારે છે મારી વાત ઉપર એટલે મજા આવે છે આનંદ આવે છે ગાવાની પણ દેવી કેવી પૂજાય કે મરણ પથારીની માલિકોર દીકરો કદાચ ને પડી ગયો હોય રાડી રાડી બાય હોય ને જેની માથે થોડા સતુક્યા આવી ગયા હોય અને એની ઉપર ઘર હાલતું હોય ને એકને એક દીકરા ઉપર ભલામણ અને ખાલી એટલું કહી દીધું હોય કે માની આ જીવ જોતું હોય તો મારો લઈ લે બાપા આ દીકરો જોને મહાની એને હજીવાને કરીને તેથી માનું કે મારા ઓરડાની માલિકો મારા કન્યાની માલિકો મારા ખાતાની માલિકો મારા કપરની માલિકો મહાની જેવો રાજા બેઠો હોય દેવી એવી પૂજાય પણ આ પારકા પાદર રાખી દેવી એને દેવી ના કહેવાય ભલામણ દેવી ના કહેવાય જને આજની કાગળ મારી કારીને કોઈ વડું ગયો હોય જેની વાય ધૂપનો ધોળો કરીને ગયો હોય ને મારી નાઈ તેને ખબર હોય કે બાપની દેવી કેવી છે બાપની દેવી કેવી છે જને કલેજાની માલિકો શ્રીલાબાઈ વિચારી હોય જેના ઘરાની માલિકો માદડીઓ કરીને રાખી હોય જેની હાડ બારી દીધા હોય જેની 10 વર્ષના દીકરા દઈ દીધા હોય એને દેવીને ટકોરો ના મરાય કે હબર હે રાવણ હબર બાપ જો હાલ કેતા હાલીના નીકળો ને તો તમને મહાણીને ખોટ પડી જાય ભલા માણસ તો તમને મહાણીને કોઈ તાઈજમ ના ભરે તો તમને મહાણીને સિંદૂરિયો પ્યાલો કોઈ પાઈ ને બાપ તો તમને હવા સેજો તાવો કોઈ જમાડે ને બાપ એટલે બાપ એ બુટીયો પા જીવના બુટીયો પા મારા જીવન
જેદી બાપની દેવી જવાબ ના કરે ને કાકા દીદી મનાય કે બાપ કરમ ખાતાની માલિક કોઈ બળવાનું કાક અધૂરું ધરમ પડી ગયું છે અને કાં તો વસ્તીમાં ખોટ અને કાં તો કોઈ મારો બળવો સીધો જો સાંડલો માંડી ગયો એમાં ખોટ ને કાં તો પ્યાલામાં ખોટ પડી ગયો બાકી મારી મહાની બોલ્યા પછી બીજા બોલ ના બોલે બોલો તો મહાને માં બેઠેલી બાપ એને ખોટ પડી જાય પણ જેદી એમ કહેવાય બાપ જેદી મારા આનંદા ભગાની કહી સોરાણી ને બોલા મારા કે શું બાપા જેદી મારા આનંદાની ભેઈ સોરાણી ને તેદી મારો અડધો કલ્પના કરી તમારી હે બાપ હું ગરીબ મારો બાપ ગરીબ हमारे नायक बैठे हमारे नायक करे पर जो कदा तुम्हारा उमरानी मालिक को मारा घटनी मालिक को અને મારા મઠની માલિક और મહાની બેઠીને બાપ તું ગરીબ બની ગઈ બાપ આય મને લાગે કે નાયક ની અંદર મહેડી લઈને મહેડી ગરીબ બની ગઈ ભલા મારા બાકી ટપોરો ના દેવાય બાપ એટલે હમુ ના જવાય બાપ હમુ જોયા પેલા જો કદાને ફેર સગાવીના બાપુ વાતો ના બાડે ને તું તો સગા કલ્યાણી માલિક और મહાની બેઠીને કામી કહેવાય બાપ તું તો મારી નનાની બાળકીને ખોટ પડી જાય મારી ઉતાના સનાની મહેડીને ખોટ પડી જાય ભલા મારા ટપોરો ના દેવાય બાપ હાલે કેતા હાલી ના નીકળે ને તો બાપ મારી ગિરિયા લાસુની સેવી ના કહેવાય ભલા મારા મારી ગિરિયા લાસુની કલ્પના કરે બાપ हर वर्गो हो जो वो बड़ी बड़ी पर कपतनी मार को सत्य कायम ने दुबारो काम ना करती जो मारा बाप की देवी हो मारो ओडवानो धर्म होय मारो बडो સીધો સાંડલો માટી કે હોય એના વાહે કળશ સ્થાપી કે હોય કલે જાની કોર દે દીધી હોય આજની કાગસી મારી કારીને જે હોય ગવાનું માદડીઓ કરીને રાખી હોય ને જો હો મારી ટપરો લાગણી જો હો મારો પડિયો ખાલી કરીને જાતીને બાપુ ડાબી બોલેનો સરોજ હો કરો ભલા ભલા ડાબી બોલેનો જમણો હો કરો કરે હા ઈ આને તો મનાવા વાળા હોયા ગયા ભલા મણા આને રીઝવા વાળા હોયા ગયા આપણે તો તારા માથાના માનવી કહેવાય સોનકી અને જો આજ કદાચ દેવી ના આવે ને તો મને લાગે કે કોઈ બડો સૂડ રમાડી ગયો લાગે ને કાં તો કોઈ પવાડ રમાડી ગયો લાગે ભલા મણા જો આજ કહાની કોઈની હોકરો ના માંડે ને આપણી લાઈફમાં તો બાપ જેલો વડવો બાપ કમાઈ કર્યો કે ને કમાણીમાં ખોટું બોલી ગયો લાગે ભલા મણા પણ મેરડી કેદી આવી હતી અંદાજી કમાડી આજ મારા વાળામાં સોરી થાય तो મેની જગતમાં જીવાય નહીં ફરક કાઢી અને બાપુ હાલી નીકળો બાપ દામુકુરના ફરિયાની માલિકો હાય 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 બાપ આજ મારી મેલડી લઈને મારી મેલડી બની ગઈ આજ જેની મેળા વાતો માનતી જેને કલેજાનો કટકો દઈ દીધો ને ઓલા મારી આજ મારી મેલડી બની ગઈ બાપ આજ મારા આંગળું શરૂ કરીને હોય ગઈ બાપ મારી મેલડી રહીને જેની ટપોરો મારતો તો અને ટપોરાની માલિકો વાત મારતી હતી મારી મેલડી મામા ભણી ગઈ બાપ મારા કડિયો મારી મારી હો બાપ અમર બાપ હે તારી મેળી ક્યાં ગઈ નથી ભલા માણા પણ કદાચ એક ફેરી મને કલેજાની માલિકો વીટી લે એક ફેરી મને લાફી કમરથી અવાજ માય અને આહોણું પડે અને સૈલા બોવા જો મહાણી કદે આહોણું જીવવાના આવું ને તો મને મહાણીને કોઈ કાયદે ના ભરા ભલા માણા તો મને મહાણીને જગતમાં કોઈ માને નહીં બાપ અણસો મોરિયોને ખરા કાઢી અને પિતૃ હરામણ કરવા આવ્યા પેડવાળા ભાઈ પિતૃ હરામણ કરવા આવ્યા ખરા કાઢીને આ તો બાપુ વાણી છે વાણી લાગી જાય તો બાપુ મેરડી ઉતરી જાય ના હું ઉતરે કદાચ નાભી કમળ અંદરથી અવાજ મારો અને કલેજાની માલિકો કદાચ મેરડી બેઠી હોય અને એક ફેરી મેરડી જો હુક્કો ના મારે ને ભલા મણા તો કઈ મેરડી ગોદરાને ખોટ પડી જાય ભલા મણા તો કઈ મેરડી ના ખોટ પડી જાય આઈ નહીં બાપુ નાઈ અંદરથી મારે જહો હા અને જે હો મારી પકા ભવાની દેવી જે હો બાપ કાલે રંગ રાખી દીધું તો હો ભાઈ મંડળમાં જે હો મારી જે હો હા મારા પકા ભવાના ભેખની દેવી હા આદરને ટપોરો ના હોય માડી ટપોરો કેને હોય કે જેનો વડવો ઓરી કમાણી કરી ગયો હોય મેરડીનો કે ગૌરવ ભજન માંડી ગયો હોય ને એની દેવીને ટપોરો હોય પણ મારી મહાની ટપોરો ના સહન કરે કે સાંભળ એ બાપ જો કદાચ ડાકની દાંડીની માલિકો એક ડાકને માલિકો એક દાંડી માર બીજી દાંડી માર અને ત્રીજી દાંડી તો ડાંગના ફાડી નાખો તો તમારે મહારીને ખોટ પડી જાય બાપ ઈ મહાની હા ઈ મહાની છે આ તો જેની પૂજી હોય ને ખબર હોય ભલા મના જેની કરણી કરી હોય સેવના કરી હોય પૂજા કરી હોય અને હાથની કાગસી મારી કાઢીને જેનો વડવો કર્યો યો હોય ભલા મના એને ખબર હોય એટલે લેહો મારા પકા ભવાની મહાણી લેહો બા હોવા લાગણો હુકો કાયદમ ખીલી જા
હા બાપા તો મેરડી છે રીજે તો રાત કરાવે કીધું દડામુર કાઢી નાખે એટલે ફરા લઈ અને કેસુ બાપા આવ્યો નીકળ્યો બ્રાહ્મણ પાસે દાડો જોવો કે બાપ બોલાવો આજ મારે મેરડીનો દાડો કરવો છે અકાભાઈ કીધી બ્રાહ્મણ જો ઠપકો દે કે હે ભલા કે માળાના દાડા હોય કે મેરડીના દાડા હોય કે હા બાપ મારી મેરડી નહીં ને મારા મન નથી મારા બાપ કે દીવી મેરડી મરી ગઈ બાપ કેદી વાડામાં સોરી થાય બાકી વાડામાં સોરી થાય ને મારી મેરડી જીતી હોય ને તો વાડામાં સોરી ના થાય મારી મેરડી નહીં ને કોઈ દીકરા બાપ ઈ મરી ગઈ સાહેબ એનું દાડો કરવાનો છે ભલા માણા જો આ તારા માથે ટપરો લાગણીનો જો વડવા દાડો કરી નાખતા હોય ને તો ઈ મેરડી જવાબ ના કરે ને તો ઈ મેરડીને નામ જાય બાપી મેરડીને નામ જાય દીદી બાપ પ્રભાતમાં પૂર ઉગે ફરા લઈ દામકુંડના ફરિયાને માલિકો ગોર બાપા પર દાડો જોવે ગાંડો તો નથી બની ગયો ને બાવરો તો નથી બની ગયો ને આય ભલા માણાના દાડા હોય ચાહે મેરડીના દાડા ના હોય કે જો મારા ફરા અંદર મેરડી બેઠી હોત ને તો મારા બાયડી બસારીને ભૂખે ના મળે બાપની દેવી દેવ મારો પણિયો છોડીને વહી ગઈ છે આજ મારો બાપનો દેવતા રહ્યો ને મારો પણિયો છોડી કાઢીને વહી ગયો છે આજ મારી કલેજ અને કોરું રહીને બાપ આજ મારો બાપ તો રહ્યો ને બાપ મોટી કાઢીને વહી ગયું છે આજ મારો આંગણું સુનું કરી કાઢીને વહી ગયું છે અને કદાચ આજ જો કદાચ કોઈ મેરડી હોત ને તો મારા વાળાની માલિકો કે મારા ઘટની માલિકો અમારા બાયડી બસારીને ભૂખે ના મળે ભલા મારા બસારીને ભૂખે ના મળે બાપ जय हो पेड़ वाला भाई जय हो बाप जय हो मेरा पता भवानी देव जय हो अरे किधर बाप ये माये को खबर मोरली मारी आदि हो आये को खबर मोरली हाँ देखो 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 दादर ने टपोरो ना होय ભલા માણા એટલે તો કહું છું કે કંડિયામાં બેઠી હોય ને અને કદાચ તો હોશિયારો હણો પાડો અને આહણો કદાચ જો હેઠું પડવા દે ને તો તમારી મહાણીને કોઈ માને નહીં ભલા માણા ઈ તો જેને કાટો કાઢ્યો હોય જેને ગુમડાની માલિકો જેને હબકા ગયા હોય ને એને ખબર હોય કે મેરડી ઘડી પડશે એક ગુમડું પાક્યું હોય ભાઈ અને ડોક્ટર એમ કહી દે કે બાપ ગુમડું ફૂટી ગયું છે અને બાપુ પગ કાપવાની વેળા છે ને ખાલી ધુલાની માલિકો બાપની દેવી પાસે ખાલી એક આહણો પાડો બાપુ કદાચ ને પગ હરીવન ના કરી દે ને તો કોઈ મેરડીને ફોટ પડી જાય ભલા માણા એવો પ્રમાણ છે હા બેડા અરે બાપ એ હાલો જોવાય ને જોવા
લેતો જાઉં પ્લેટન સમસનમાં દાટી ના દે તો પકા ભગવાન મારી કો ખોટા બોલી કે જે જય હો, જય હો. જો બુદ્ધિ ઉગે જ્યાં લગી હલવા દઉં તે પકા ભગવાન ખોટા બોલી કે બાપ જય હો મળી અરે રામ માયે મુખ પર મોરલી મારી મેલડી મુખ પર મોરલી મારી કેનો કલેજાનો કટકો છે બાપુજી આમ કરો આઈ નહીં જેનો કલેજાનો કટકો હોય જેને હાડ બારે દીલા હોય બાપ એની મેલી આવીને વાત માંડે કે ખમા બાપ અને કે બાપ લીલો રાખને હડો લેવનો લીલો રાખને હડો મારી લીલો રાખને હડો મારી મોહાલી નો મારી મોહાલી મેમરી નોરતાનું ટાણું અને નોરતાને ટાણાની માલિકો જેથી મારી દેવી દેવી બાપ કોઈ નામકરણ કર્યું નહીં બાપ અને નનામી બાળકી રહી બાપ જેને બાળકી કેવું પેલું રૂપિયું ને એ મારી બાળકીનું છે ભલા મારા શંકર ભોળાનાથે ન્યાય ઉતાર્યો મારી પાર્વતીએ ન્યાય ઉતાર્યો કે અંગની માલિક પર કદાચ ના બાપ મેળી જો કદાચ ને ઉતારું અને જો કદાચ ને નવ દેવીના નિવાસ જમીને બેહીના જાવ ને તો મને બાળકીને ખોટ પડી જાય બાપ તો મને નનામી બાળકીને જગતમાં કોઈ માને નહીં એટલે નવ દેવીના નિવાસ જમી ગઈ બાપ અને શંકર ભોળોનાથ મારી મેળડીનો ન્યાય ઉતારે કે હા કેને ભાઈઓ મેળી ખાલી એટલું બોલ્યું કે બાપ મેં લડી બાપ જગતમાં કોઈ દેવીને ન્યાય ના ઉતાર્યો પણ મેરડી બાપ ત્યારથી નામ પડી ગયું એટલે કીધું બાપ એ ઉટીયો પામને ઉટીયો મારા સે મોડ મને ઉટીયો સાંભળવા હે બકા એ ખાકર નહીં પણ 51 કોયડા ખા અને જો કદાચ ને બાપુ આટી ખોલી ના નાખું ને તો મને મહાણીને કોઈ જગતમાં માને નહીં બાપ એક નહીં પણ 51 કોયડા માથાની માલિક પર માર અને જો કદાચ હાકર તોડી ના નાખું ને તો મને મહાણીને કાયદો ના ભરે બાપ તો મને મહાણીને કોઈ માને નહીં બાપ પણ છે કોઈ આમાં ભલે ગાડી માલિક પર વીટી લીધી હોય હાથની માલિક પર વીટી લીધી હોય અને આ જો કદાચ ની એક બી આટી હોય પવન આટી હોય ને કદાચ એક આટી ખોલી ના નાખું ને તો જેના ઘરની માલિક કોર જેના ખોડિયાની માલિક કોર જેના પેટલાની માલિક કોર મહાણી બેઠી ને એને ખોટ પડી જાય બાપ એને ખોટ પડી જાય બરાબર જહો જહો બાપરી જહો હાયા હે પકા એમ નહીં બાપ
એક નહીં પણ કદાચ ને 500 હાથો ખાઈ લે ભલા માણા અને જો કદાચ ને તારા દાંતમાંથી કોઈ દોરો કાઢે અને તો મેળી ઉતરી ના જાવ ને તો જેના આંગણાની માલી પર મેળી બેઠી રકામી કેવા ભલા માણા અરે કીધું બાપ એ ગલો મેલડી રમાડે ગલો મેલડી રમાડે આનો ગલો મેલડી રમાડે એ મારા નાગલાને માયા લાગી એ મારા નાગલાને માયા લાગી પાવાની દેવી શર્મા હો થાય નહીં ભલા માણા પણ સીધી મનુ રાજાનો દીકરો પતાઈ રાજા બા ના મજા ના આવતું તો કઈ હા તો મારી ગડી પાવાની દેવી કહેવાય ભલા માણા મનુ રાજાનો દીકરો બાપ પતાઈ રાજા જેથી મારી ગઢ પાવાની દેવીને કહે કે મારી આ પડદાની વાતો રહીને બાપ એ મને ના પોહાય ભાઈ પણ જો ખરેખર મારો બાપ દાદાની દેવી બેઠી હોય મારી ગઢ પાવાની દેવી બેઠી હોય તો મારી આ પડદાની વાતો છે ને પડદાની વાતો કરમાં બાપ સન્મુખ આવીને વાત કરતો માનો કે મારા બાપની દેવી આય મેળી આય એમ કહેવાય પાવાની દેવી બેઠી છે બરાબર બાપ મારી પાવાની દેવી રહીને સમજાવે વિનમે કે હા ભાઈ આય મારા પતાય બાપ મને નહીં વર્તી હગે હું ગઢ પાવાની દેવી કેવા હું બાપ એક દી બે દી ત્રણ દી હાડા ત્રણ દી પછી બાપુ મયાનો રૂપ લઈને આવી ભલા વાળા કોક મહિના લઈ લ્યો બાપ મારા મહિના લઈ લ્યો બાપ કોક મારા મહિના લઈ લ્યો જેથી પતાય રાજા રહ્યો બાપ મારી પાવાની દેવીનો પાલો પકડે અને મારી ગઢ પાવાની દેવી શૈલાભાઈ કે હા ભાઈ આય પતાય જો કદાચ તારા પાવાને અને તારા પાવા ડુંગરને કદાચ ને આજ ફના ના કરી નાખું ને તો મને ગઢ પાવાની દેવીને ખોટ પડી જાય બાપ મને જગતમાં ગઢ પાવાની દેવીને માને નહીં એટલે કીધું બાપ એ પાલગ રે પાવો એ પાલગ રે પાવો એ પાવાની દેવી જહો મને ગઢ પાવાની દેવી જહો બાપ દાજમ ખીલી આ તો ગઢ પાવાની દેવી ચાલે એટલે કીધું બાપ એ મેલ મારો પાલવડો તારા પાલવડા
માઠિયાના પાદરનો ધણી કહેવાય ભલા ભલે કીધું બાપ એ તને માઠિયા વાલું લાગે વીર પાસિયા માઠિયા વાલું લાગે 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 એક ગેલ તારી વાયો જીલો ના મારે ગેલ મારે વાયો જીલો ના મારે જહો જહો એ માની વાયુ વાયુ એ માની વાયુ હિલો ના મારે ગેલની વાયુ હિલો એ રમતો માંડી હીરા માડલા માર્યા રમતો હીરા ભલાય ભલાય દેવી ભલાય ખમા કાજળ ને ટપરો ના હોય ભાઈ જો કદાચ તમારો પકો ભવો કદાચ કન્યો લઈ આવ્યો હોય અને આ કન્યાની માલિક કોઈ સારો માંડે અને કદાચ ને ભાટલાની ગાંડી છૂટી થઈને કદાચ ને બાબરો ભૂત કદાચ ને કારણ વારી ના લો ને તો મને ભાટલાના છોકરા વેઠી નકાડી કહેવાય બાપ આ દેવી હો કાજમ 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 ખલી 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 અરે બાપ એ મારો બાબરો રમવાયાવો એ મારો બાબરો રમવાયાવો ભાઈ આ તમારો બાબરો બેઠો હોય અને તો કદાચ ને અમે બાબરો રમે અને કદાચ ને આ જેની વાહે મારો ભગવો લઈ લીધો હોય અને ઈ બાબરો આવીને તો વાત ના માને ને તો પરમાર પરિવારમાં બાબરો બેઠો નકામો કહેવાય બાપ તો એ બાબરાને કોઈ જગતમાં કાયમ ના ભરે ભલા માણા જો આજ કદાચ હાલ કે હાલી ના નીકળું ને તો બાપ આકડે વારના ટોડાનો બાપ બાબરો ના કહેવાય કે કદાચ હમ હો કદાચ ભૂકલા કદાચ ને ભૂમી લે અને કદાચ ને જો બાબરો નેફરી ના બાંધી લઉં ને તો વાકડી વાળમાં બાપ બાબરો બેઠો નકામો કહેવાય તો તમને ભાગના સોકની દેવીને ખોટ પડી જાય ભલા માણા બાપ એ બાબરો રમે મારો બાબરો રમે વાકડી માગમાં બાબરો રમે
પણ આજ કદાચ નાઈટનું તેડું હોય અને જો આજની બાવરો ખમા કહેવાના આવે ને તો પરમાર પરિવારમાં બેઠું જાય નહીં બાપ, મેળું ના ખાય, ટકોરો ના ખાય બાપ, ઈ બાબરો છે. એ દાદાને વાકડી વાગતો મારે ને, દાદાને વાકડી વાગતો માલિકો હબહો કારણે ઘેરો માંડી લીધો હોય અને કોઈ જો કદાચ મારા બાબરાને બોલાવે હાસા દિલથી ભજન માંડે અને કદાચ ને બાપ હબહો કારણ પી ના જામને તો ટોલાની વાવડી માલિકો બેઠો નકામો કેવા બાપ તો વાકડી વાવડી માલિકો બાબરો બેઠો નકામો કેવા યાર. જહો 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 આવો મકોડા માં પધારો પધારો. હા પારણા ઓટાના ધણી હા અજમ અજમ જહો જહો બાપ આગ ના મરાય ભલા ભલા. હા યાર બાપા ખોડિયાથી ચાલુ કરું ને. હા હા એ હા મારી લુલી આઈ કે તો ઈ બરાબર પણ પકલા જેદી પરમની માલિકો મારી ખોડિયાલ બેઠી હોય, જેદી જુનાના પાદરની માલિકો મારી હુમત પરમારને ભી પડી હતી અને ખાલી શેડો પાથરને ખાલી એટલું કીધું તું કે મારી કા તો મારો જીવ લઈ લે કા તો દીકરી કા દીકરાનો બાપ આજ આ પીડા રહીને એ મારી ખોડિયાલ મારાથી સહન નથી થતી. જુનાના પાદરની માલિકો હુમત પરમાર રુદન માને પણ કેવું બાપ પણ મારી હુમા બડવાડી લો ખડકાની લો બાડ બાપુ કોઈ એના રગડિયા જદી લેવાય બડવાડી સાથે સાથે યે સાસમા આજ યે ખમા ખમા યે કરો કોઈ ખોડિયા. એ પેન મારો માનો રોજો હા હા ઈ એમ કે છે અકાભાઈ કે ઘણા ઘણા ગાવ બાપુ. હા બસ બાપુ પેટ ના વગાડતા ઘડી ડાક ઉપર જ હલાવું છું. આ તમારી ખોડિયાલ છે બાળક કે આ તમારા નવગણના સંગાની દેવી કે મારા હુમતે પરમારના ભેટની દેવી કહેવાય કે કદાચ હુમતે તારી આંખમાં સાવણે બીજી આંખમાં ભાદરો ભરે અને સોનાના પાદરના ખાખરાના ધોળાવી નાખો ને તો તમને ખોડિયાલને કોઈ માને નહીં શકે. સાંજે કીધું બાપ એ ઘણા ઘણા કર્યા છે મારા કામ ખોડિયાલ કે જહો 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 હા દાદા હા પણ આ તમારી ખોડિયાલ છે બાપ. એટલે કીધું બાપ હે રાખી ડગલે પગલે મારી લાજ ખોડિયાલ છે.
ખોડિયાર છે બાપ એટલે કીધું બાપ એ તવડા માંડા રે માન રામા રે તવડા માંડા રે માન રામા હાલો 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 બિપિનભાઈ